નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। અત્યારે સાંજના 7:15 જેવો સમય થયો છે, ત્યારે લાઈવ અપડેટ જોવાની છે। વાવાઝોડું બીપરજોય અત્યારે ક્યાં પહોંચ્યું છે, રાત્રે કેટલાક વિસ્તારોમાં ભૂક્કા બોલાવશે, તેમજ આગામી સમયમાં દિશા બદલીને ગુજરાતના કેટલાક વિસ્તારોને અતિભારે વરસાદ અને વાવાઝોડું ધમરોળશે। સંપૂર્ણ અપડેટ મેળવીશું। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને તમામ લોકો સુધી ગ્રુપમાં શેર કરી દેજો। સૌથી પહેલા મિત્રો આપણે વાત કરીએ વાવાઝોડું અત્યારે ક્યાં સક્રિય છે। તો વાવાઝોડું અત્યારે કચ્છથી ઘણું બધું દૂર છે, ખાસ કરીને કચ્છથી ઉત્તર પૂર્વની અંદર આગળ વધી રહ્યું છે। રાજસ્થાન તરફ આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને સાથે સાથે અત્યારે ઉત્તર ગુજરાતના જે નજીકના વિસ્તારો છે તેની અંદર અત્યારે ભારે પવન સાથે વરસાદની શક્યતા છે। સંકટ તોળાયું છે, રાત્રે ભારે વરસાદ પડવાની પણ શક્યતા છે। વાવાઝોડાની જે આંખ છે તે અહીં તમે જોઈ શકો છો, ખાવડાથી ઘણી દૂર છે અને ઇસ્લામકોટની નજીક છે, એટલે કે પાકિસ્તાનના જે આ વિસ્તારો છે તેની નજીક છે। ભાકાસરની પણ નજીક થાય છે, તેમજ નાગર પાર્કર વિસ્તાર છે તેની નજીક આ વિસ્તારમાં જોવા મળે છે। તો અત્યારે હાલ જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, રાધનપુર તેમાં 86 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને થરાદ આજુબાજુના વિસ્તારોમાં 85ની પવનની ઝડપ છે। તો કચ્છના પણ હજી ખાવડા અને રાપર આજુબાજુના જે વિસ્તારો છે, ગાંધીધામ, ભુજ આજુબાજુના વિસ્તારો વાવાઝોડાની પાંખ હેઠળ આવી રહ્યા છે। તો આ બધા વિસ્તારોમાં પવનની ઝડપ 80થી 85ની જોવા મળશે। તેમજ અત્યારે રાત્રિના સમયે પણ ખાસ કરીને ભાવનગર, ઉના, જૂનાગઢ, રાજકોટ, પોરબંદર આ બધા વિસ્તારોમાં અત્યારે પણ પવનની ઝડપમાં ઘટાડો થયો છે। 60થી 62 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે, કોઈ વિસ્તારોમાં 50થી 55 જેટલી પણ ધીમે ધીમે નીચી જશે, કારણ કે દિવસે 80 કિલોમીટર પ્રતિ કલાક સુધી કેટલાક વિસ્તારોમાં તો કેટલાક વિસ્તારોમાં 75ની પવનની ઝડપ હતી। અત્યારે અમદાવાદમાં 62 તેમજ દક્ષિણ ગુજરાતમાં 56ની પવનની ઝડપ જોવા મળે છે। વાવાઝોડું ગઈકાલે સાંજે 8 વાગ્યે આજુબાજુ ટકરાવાની શરૂઆત કરી હતી। રાત્રે 11 વાગ્યે તેની આંખે લેન્ડફોલ કર્યા બાદ તે આખા કચ્છની અંદર તબાહી મચાવી અને અત્યારે કચ્છમાંથી બહાર થયું છે। હજુ પણ કચ્છના કેટલાક એવા વિસ્તારો છે કે જેની અંદર અસર ચાલુ છે, તેમજ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સૌથી ભારે અત્યારે વાવાઝોડાની અસર રહેલી છે। તો રાત્રે ભારેથી અતિભારે વરસાદ પણ પડવાનો છે। તો જોઈએ હવે આગળ વાવાઝોડું કઈ રીતે આગળ વધવાનું છે। કહેવાય છે કે ધીમે ધીમે આગળ વધી વાવાઝોડું ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, પરંતુ હજુ એકાદ દિવસ ગુજરાતના વિસ્તારોમાં અસર કરશે, કારણ કે આવતીકાલે ઉત્તર ગુજરાતના વિસ્તારો તરફ તે ગતિમાન થયું છે, જેના કારણે તે ભારે અસર કરશે। તેનો રસ્તો જે હતો તે બદલાયો છે, હવે તે ઉત્તર ગુજરાતમાં આ રીતે પસાર થશે અને આવતીકાલે ખાસ કરીને સવારના સમયે તે પસાર થવાનું છે। તે વિસ્તારો જોઈ લઈએ। આવતીકાલે તે પસાર થવાનું છે ભાકાસર આજુબાજુના વિસ્તારોમાંથી, તો તે નજીકના વિસ્તારો થરાદ છે, તેમજ આબુ રોડ છે, પાલનપુર છે, ભીનમાલ આજુબાજુથી પસાર થાય ત્યારે આ બધા વિસ્તારોની અંદર રાધનપુર, પાલનપુર આ બધા વિસ્તારોમાં 80થી 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે। દિશામાં જે ફેરફાર થયો છે જેના કારણે અત્યારે આ વાવાઝોડું કહી શકાય કે આગળ વધતા વધતા તે ઉત્તર ગુજરાત તરફ થઈ રાજસ્થાનમાં પસાર થવાનું છે અને જોધપુર આજુબાજુ તે પહોંચવાનું છે। તો આવતીકાલની અપડેટ જોઈએ। આ રીતે આગળ વધી રહ્યું છે વાવાઝોડું, કોડ આજુબાજુ થઈને તે ઉદયપુર આજુબાજુના વિસ્તારો તેમાં પણ અસર કરવાનું છે। મધ્યપ્રદેશ સુધીના વિસ્તારોની અંદર તેની અસર જોવા મળશે। તો હવામાન વિભાગ દ્વારા ઘણા બધા રાજ્યોમાં એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે। કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ તો કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે। તો આ વાવાઝોડું 18 તારીખમાં જોધપુર આજુબાજુના વિસ્તારોમાં નબળું પડવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે, ડિપ્રેશનમાં ફેરવાશે। ત્યાર પછી ઘણા બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના જોવા મળશે। અત્યારની લાઈવ અપડેટ વરસાદની જોઈએ તો મિત્રો આપ જોઈ શકો, આ બધા વિસ્તારોમાં અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે, જેમાં ખાસ કરીને કચ્છના વિસ્તારો લખપત, નલિયા આજુબાજુ થોડો સામાન્ય વરસાદ, મીડિયમ ભારે વરસાદ, તેમજ ખાવડા, ભુજ, રાપર, ગાંધીધામ આ વિસ્તારોની અંદર અતિભારે વરસાદની સંભાવના છે। તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો છે, નવલખી, મોરબી, કુડા, જામનગર, દેવભૂમિ, દ્વારકા જેમાં ભારે વરસાદની સંભાવના છે। તો પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ઉના આ બધા વિસ્તારોમાં થોડો ભારે મીડિયમ વરસાદ પડશે, તેમજ અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, હિંમતનગર, મહેસાણા આટલા વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડશે। સૌથી વધારે જે વરસાદ પડવાની સંભાવના છે તે સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, હારીજ તેમજ સુઈગામ, દિયોદર, થરાદ, ડીસા, ભાટસણ, પાલનપુર, ધાનેરા, થરાદ આ બધા વિસ્તારોમાં અત્યારે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે। જોઈએ આગામી સમયમાં આ વરસાદ કયા કયા વિસ્તારોને ધમરોળશે।
સિસ્ટમ અત્યારે ઉત્તર ગુજરાત તરફ પ્રયાણ કરી રહી છે, એટલે રાત્રે અથવા આવતીકાલે ભારેથી અતિ ભારે વરસાદના સંજોગો ઉત્તર ગુજરાતમાં જોવા મળશે. આવતીકાલની બપોર પછીની અપડેટ જોઈએ તો આવતીકાલે રાજસ્થાનની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ પડશે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, રાધનપુર છે, પાલનપુર છે, મહેસાણા, હિંમત, ડુંગરપુર, ખેડબ્રહ્મા, આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. તો ખાસ કરીને થરાદ, ધાનેરા, પાલનપુર, આબુ રોડ, આ બધા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડશે. સિરોહી આજુબાજુ પણ વરસાદની સંભાવના રહેલી છે. કચ્છના પણ કેટલાક વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારો તેમજ અમદાવાદ આજુબાજુ પણ વરસાદ પડી શકે. સુરેન્દ્રનગર, મોરબીમાં આવતીકાલે વરસાદની સંભાવના, ખાવડા, ગાંધીધામ જેવા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. 18 તારીખની અપડેટ જોઈએ તો 18 તારીખમાં પણ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, રાધનપુર તેમજ થરાદ, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે.